હૈદરપુરા પોલીસ મથકના હવાલદાર વેલજી અને મહેશ દ્વારા ગોલવાડના ઘર પાસે બેસેલા સગીને ઢોરમાર મરાયો હોવાનો આક્ષેપ કરાયો છે ત્યારે પોલીસને અસામાજિક તત્વો ન દેખાતા હોય અને માત્ર નિર્દોષ જ દેખાતા હોવાનો આક્ષેપો પણ કરાયા હતા હાલ સુરત પોલીસ માથે ઘાત હોય તે મેટ પછી એક પોલીસ સ્ટેશનના કેટલાક ભ્રષ્ટ અને પ્રજા વિરોધી પોલીસ જવાનોના કાંડ સામે આવી રહ્યા છે જેમાં હવે મૈદરપુરા પોલીસ મથકના હવાલદાર એવા વાલજી અને મહેશને સુરતન ચડતા સગીને ઘર નીચે બેસેલો હોય ને ઢોરમાર માર્યો હોય વાત છે નવાપુરા ગોલવાડની ગોલવાડમાં ઘર નીચે બેસેલા સગીને મૈદરપુરા પોલીસ મથકના વાલજી અને મહેશે ઢોરમાર માર્યો હતો જેથી સ્થાનિકોમાં પોલીસની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો અને પોલીસ સામે અનેક આક્ષેપો પણ કર્યા હતા નાના છોકરાઓને આજે છોકરાને 15 વર્ષના છોકરાને જે મારેલો છે છાતીમાં છે જે મારેલો ડીવીએસ કંચનલા રાણા તમે પોલીસ ફરિયાદ કરી ના હજુ નથી કરી સિવિલ હોસ્પિટલમાં એમ છોકરાને લઈને આવેલા છે તમે શું ઈચ્છો છો ભાઈ અમે ન્યાય ઈચ્છીએ છીએ દીપિકા કંચન રાણા શું થયું કઈ જગ્યાએ શું ઘટના બની એ વિશેષ અત્યારે નવાપુરા ગોલવાડમાં મારો દીકરો લીમડી શેરી 15 વર્ષનો છે બેસેલો હતો બધા જ દોસ્તારોની સાથે તો બધા નાના નાના જ હતા બધા ભાગી ગયા મારા દીકરાએ કાયદેસર માસ્ક પણ પહેરેલું જ હતું ને મારા બાજુના ઘર લગભગ બે ઘર છોડીને જે દુકાન છે તો આગળ બેસેલો હતો તો એ બધા ભાગી ગયા એ નહીં ભાઈ ગયો બેસેલો હતો તો પાછી જે પોલીસ આવીને તેમાંથી બેના જ નામ મને ખબર છે તે લોકો એને મારી લીધો હવે એકનું નામ વાલજી છે અને બીજું વેલજી વેલજી ને મહેશ કોરિયો ગુરિયો એવું કઈ નામ છે સાહેબ તેને માં દેખી તો મેં ગઈ ત્યારે પણ મારા છોકરાને મારતા હતા તો મેં કીધું કે સાહેબ મારો છોકરો નાનો છે તો એ કોલર પકડો તો કોલર તો મેં એનો ફસાવી કર્યો તો તમે મારા છોકરાનો કોલર છોડી દેવો એના પપ્પાના કેમ કે ચાલ બેસી જા મેં કીધું સાહેબ મારો છોકરો નાનો છે મેં એમ કીધું તો એ પણ કંઈ સાંભળતા નહીં હતા ને મારા દેખી તો જ મારા છોકરાને બે તમાચા પણ મારા ને મને પણ બોલતા હતા પણ એને છાતી પર મુક્કો મારેલો છે ને એક પોલીસ વાળા ટમાચો મારેલો છે ને એકે દંડો મારેલો છે હવે પાંચ મળીને માર્યો હવે મને નથી ખબર હું તો મારા ઘરે હતી ના મેં નથી કરી મેં હજુ નથી કર્યું એને સિવિલમાં જ લઈને આવી છું પહેલે તો મારા નાના દીકરાને આટલા માર્યા તો બીજા છોકરાઓને પણ તો મારી શકે છે ને એ લોકો સરકારે એવું થોડી કીધેલું છે મેં એટલું ઈચ્છું છું તો મને ઇન્સાફ મળે દિવેશભાઈ આપકે સાથ ક્યા વાત હો બતાઓ મે ઘર કે નીચે બેઠા રહા થા કોણ સી જગહ પે થે આપ મેરે ઘર કે નીચે એરિયા બોલો એરિયા કા નામ આ ગોલવા નામ પર લેમી શેરી હા ક્યા હો આપકે સાથ પોલીસ કા પાંચ છે આયે ને દો જન થે પોલીસ વાળે તમાચે મારે છાતી માં મુકે મારા ધંધે માં પોલીસ વાલે કા નામ કુછ હે આપકો વેલજી ને મહેશ ગોરી હા મારવાનો કારણ શું હતો એને પૂછ્યા સાહેબ ને તમે ના કેપ માં મોબાઈલ ભી લીધો છે મોબાઈલ ભી એમ કે મોબાઈલ ભી નહીં મળે એમ કે મોબાઈલ ભી નહીં મળે એમ કે છે તો તમને અહીંયા કોણ લાવ્યો ક્યાં લાવ્યો તમે હમણાં ક્યાં છો તમે સિવિલ હોસ્પિટલ શું શું કીધું સિવિલ વાળા સરે ડોક્ટરે આ બધું વધુમાં સ્થાનિકોએ એવા પણ આક્ષેપો કર્યા હતા કે મૈદરપુરાની હદમાં ગેરકાયદે પ્રવૃત્તિ પર સ્ટેટ વિજિલન્સ દરોડા પાડી છે તે આ બે જાંબાઝ પોલીસ જવાનો વેલજી અને મહેશને દેખાતા નથી અને નિર્દોષોને મારવાનું તેઓને નજરે પડે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા બ્યુરો રિપોર્ટ સુરત